હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું રવા કે મેંદાના ઉપયોગ વગર ફક્ત ઘઉંના લોટમાંથી જ એકદમ ખસ્તા અને ક્રિસ્પી મેથી પારા કે પછી મેથી સ્ટિકની રેસીપી। તો એકદમ ઝડપથી આ મેથી પારા બની જાય છે અને ખાવામાં બહુ ખસ્તા અને ક્રિસ્પી ટેસ્ટી લાગશે। તો એકદમ ઝડપથી આ બની જતા મેથી પારાને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો। તો ચાલો ઝટપટ બની જાય તેવા મેથી પારા બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં આપણે લોટ બાંધીને તૈયાર કરીશું। તો તેના માટે આપણે અડધા કપ જેટલો ભાખરી કે લાડવા માટે આપણે જે લોટ યુઝ કરતા હોઈએ છીએ તે લઈશું અને અડધા કપ કકરા લોટની સામે આપણે 2 કપ જેટલો રોટલીનો લોટ ઉમેરીશું। અહીંયા તમે વધારે પ્રમાણમાં બનાવવાના હોય તો તમે ક્વોન્ટિટી વધારી શકો છો। અને હવે 3 થી 4 ચમચી જેટલી આપણે કસૂરી મેથીને આ રીતે હલકા હાથેથી આપણે મસળીને ઉમેરીશું। તો આપણે મેથી પારા બનાવીએ છીએ એટલે કસૂરી મેથીનો તમારે થોડોક વધારે ઉપયોગ કરવાનો, એટલે એકદમ ટેસ્ટી એવા મેથી પારા લાગશે। તો આ રીતે મેં 3 થી 4 ચમચી જેટલી મેથી ઉમેરી દીધી અને હવે આપણે અડધી ટીસ્પૂન જેટલા અજમાને હાથેથી આ રીતે મસળીને ઉમેરીશું। 1 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। આપણે ચાટ મસાલો પણ ઉમેરવાના છીએ તો તમારે એ પ્રમાણે મીઠું ઉમેરવાનું। 1 ટીસ્પૂન જેટલો આપણે ચાટ મસાલો ઉમેરીશું। 2 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું। સફેદ તલનો નટી ટેસ્ટ આ મેથી સ્ટિકમાં એકદમ સરસ એવો લાગશે। 1 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું। 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું। મરચું તમારા ઘરમાં તીખાશ ખવાતી હોય તમે એ પ્રમાણે ઉમેરી શકો છો। 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું અને હવે મોણ માટે આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું। 3 થી 4 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। અહીંયા ફક્ત તમે ઘી કે તેલનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો। આ રીતે થોડું ઘી ઉમેરીશું એટલે એકદમ આપણા ખસ્તા એવા મેથી પારા બનશે। તો અહીંયા મેં 4 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દીધું છે અને હવે આપણે બધી જ વસ્તુને હાથેથી આ રીતે મસળીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું એટલે લોટ સાથે મોણ એકદમ સરસ મિક્સ થઈ જશે અને આપણા મેથી પારા એકદમ ખસ્તા બનશે। તો મુઠ્ઠી પડે એ રીતનું તમારે મોણ રાખવાનું છે। તો એકદમ સરસ રીતે મેં લોટને મોણ સાથે મિક્સ કરી લીધો છે અને મુઠ્ઠી પડે એ રીતનો આપણો લોટ છે। તો એકદમ સરસ આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે અહીંયા મેં 1 કપ જેટલું પાણી લઈ લીધું છે। તો થોડું થોડું પાણી આપણે આ રીતે ઉમેરતા જઈશું અને ભાખરી જેવો કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું। તો અહીંયા તમારે એકસાથે પાણી નથી ઉમેરી દેવાનું, લોટ સોફ્ટ ના થઈ જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે। આપણે ભાખરી જેવો કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે। તો બિલકુલ આ જ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું। તો અહીંયા લોટ બાંધવામાં મારે ટોટલી 1 કપ અને ઉપર 2 ચમચી જેટલા પાણીનો ઉપયોગ થયો છે। તો આ રીતે લોટ ભેગો થઈ જાય એટલે હવે તેને 2 થી 3 મિનિટ માટે આપણે એકદમ સરસ રીતે મસળીને સ્મૂથ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણો ભાખરી જેવો કઠણ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। આ રીતનો તમારે કઠણ અને થોડોક સોફ્ટ હોય એ રીતનો તમારે લોટ રાખવાનો છે, જે વણતી વખતે પાટલા સાથે બિલકુલ પણ ચીપકશે નહીં। હવે આપણે તેને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું। 10 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ઢાંકણ હટાવી લઈશું અને ફરીથી આપણે લોટને એકદમ સારી રીતે મસળીને સ્મૂથ કરી લઈશું। અને આ રીતે લોટ થોડો સ્મૂથ થઈ જાય એટલે હવે આપણે તેમાંથી સરખા માપના લુઆ કરી લઈશું। તો તમે પાટલા ઉપર વણવાના હોય તો એ પ્રમાણે તમારે લુઆ બનાવવાના। આટલા માપમાંથી તમારા 5 થી 6 નંગ જેટલા લુઆ તૈયાર થશે। તો બિલકુલ આ રીતે આપણે સરખા લુઆ કરી લઈશું અને એક લૂ લઈ આપણે આ રીતે તેને થોડી વાર માટે મસળીશું એટલે એકદમ સ્મૂથ લૂ તૈયાર થશે અને મસળીને આપણે તેને ગોળ શેપ આપી દઈશું। તો કઠણ લોટ હોવાના લીધે તમે આ રીતે થોડોક તેને મસળશો એટલે એકદમ સરસ તમારું લૂ તૈયાર થઈ જશે। તો આ રીતે એકદમ સ્મૂથ લૂ તૈયાર થઈ જાય એટલે હવે આપણે તેને વણવા માટે લઈ લઈશું। તો અહીંયા આ રીતે પાટલા ઉપર રાખીને આપણે તેને પ્રેસ કરીશું અને એકદમ પાતળી રોટલી આપણે વણીને તૈયાર કરીશું। તો લોટ તમારો પરફેક્ટ બંધાયેલો હશે તો પાટલા સાથે બિલકુલ પણ ચીપકશે નહીં। અહીંયા તમારે વણતી વખતે તેલ કે પછી લોટ લેવાની બિલકુલ પણ જરૂર નથી, બને એટલી આપણે પાતળી રોટલી વણીને તૈયાર કરીશું।
તો આ મેથી પારા બનાવવામાં આપણે આ રીતે રોટલીને કિનારીને કટ કરવાની છે, એટલે કિનારી પર ક્રેક્સ આવશે તો પણ કંઈ જ વાંધો નહીં. બને એટલી આ રીતની મેં પાટલાના માપની પાતળી રોટલી વણીને તૈયાર કરી લીધી છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતની પાતળી રોટલી તૈયાર કરી છે. હવે આપણે ચારે બાજુથી કિનારીને કટ કરી લઈશું. તો તમે છરી કે કટર કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે કટરની મદદથી આપણે ચારે બાજુથી તેને કટ કરી લઈશું. તો આ રીતે એક્સ્ટ્રા જે લોટ હોય તેને આપણે નીકાળીને બીજી રોટલી બનાવવામાં આપણે તેનો યુઝ કરીશું. અને બીજી સાઈડથી પણ બિલકુલ આ જ રીતે આપણે તેની કિનારીને કટ કરી લઈશું. એટલે ચોરસ શેપમાં આપણી રોટલી તૈયાર થશે. તમે ચોપિંગ બોર્ડ ઉપર બનાવો તો મોટું લૂ બનાવીને રોટલી પાતળી બનાવી શકો છો. અને હવે કિનારીને આપણે એકદમ સરસ રીતે સેટ કરી લઈશું. અને વચ્ચેથી આ રીતે પહેલાં તો આપણે કટરથી કટ લગાવીશું. અને હવે આ રીતે આપણે ઊભી કટ લગાવીને સ્ટીક તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે તમારી પસંદ પ્રમાણે સાઈઝ નાની કે મોટી કરી શકો છો. આ રીતે બધી જ કટ લગાવી લીધા પછી આપણે ફોગની મદદથી આ રીતે હોલ કરી લઈશું. આ પ્રોસેસ કરવી જરૂરી છે, તો જ તમારી મેથી સ્ટીક છે તે એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનશે. જો તમે આ પ્રોસેસ નહીં કરો તો ફ્રાય કરતી વખતે તમારા મેથી પારા સોફ્ટ થઈ જશે. તો બિલકુલ આ જ રીતે આપણે બધા મેથી સ્ટીક ઉપર હોલ કરીને તૈયાર કરી લઈશું. અને બિલકુલ આ જ રીતે આપણે બધી મેથી પારાને વણતા જઈશું. અને સાથે સાથે હવે આ રીતે તેને સેપરેટ કરીને ફ્રાય પણ કરતા જઈશું. તો મેથી પારાને તળવા માટે મેં તેલને પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. અને એકવારમાં તમે જેટલી મેનેજ કરી શકો એટલી મેથી સ્ટીક આ રીતે આપણે તેલમાં ઉમેરીશું. અને બધા મેથી પારા આ રીતે તેલના ઉપર આવવા લાગે ત્યાર પછી જ આપણે તેને આ રીતે ઝારાથી અલટતા પલટતા જઈશું. અને એકદમ સરસ ક્રિસ્પી ખસ્તા અને લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી આપણે તેને પલટીને આ રીતે ફ્રાય કરી લઈશું. તો તમારે મીડિયમ ગેસની ફ્લેમ પર આ મેથી પારાને ફ્રાય કરવાના છે. જો તમે હાઈ ગેસની ફ્લેમ પર કરશો તો ઉપરથી બળી જશે અને ખાવામાં બિલકુલ પણ ટેસ્ટ સારો નહીં લાગે. તો આ રીતે લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર જેવું થઈ જાય એટલે આપણે બધા મેથી પારાને તેલ નીકાળીને પ્લેટમાં લઈ લઈશું. અને બિલકુલ આ જ રીતે બધા મેથી પારાને આપણે ફ્રાય કરી લઈશું. તો તમે ક્યારે આ રીતે મેથી પારા કે મેથી સ્ટીક ના બનાવી હોય તો એકવાર બનાવીને બાળકોને લંચ બોક્સમાં કે પછી નાસ્તામાં જરૂરથી આપજો. ખાવામાં બહુ ટેસ્ટી એવા અને ખસ્તા એવા લાગશે અને એકદમ ઝડપથી બની પણ જાય છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.